गुड मॉर्निंग स्टूडेंट्स. इन लास्ट लेक्चर वी डिस्कस्ड अबाउट एक्टिविटी 3.1 विच यूनिट नेम इज हाउ मैनी डिड यू. एंड हियर वी विल डिस्कस अबाउट इट्स यूनिट एक्टिविटी 3. रीड एंड एन्जॉय, वाचो अने मजा करो. 7 at 1 blow. एक घा में 7, 7 એટલે 7, એટ 1 બ્લો, એક ઘાએ, બ્લો એટલે ઘા, એક ફૂક, બ્લો એટલે ફૂક પણ કહી શકો, એક ફૂકે 7. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે આના સ્પેલિંગ, એમના મીનિંગ એન્ડ એના પ્રોનાઉન્સિએશન્સ આપણે સમજ્યા. હવે આપણે એ એક્ટિવિટી 3 નું યુનિટ આપણે સમજવાનું છે. એ યુનિટ આપણે સમજવાનું છે કે જેનું નામ છે 7 at 1 blow. 7 at 1 blow, 7 at 1 blow, એક ફૂકે અથવા એક ઘાએ 7. ખૂબ જ સરસ વાર્તા છે મિત્રો, કે એક આમાં ગોપાલ નામનો છોકરો હોય છે. કોણ હોય છે? ગોપાલ નામનો છોકરો હોય છે, ખૂબ જ નાનો. એને જલેબી ખૂબ જ ભાવતી હોય છે. આપણે પણ નાના હોય ત્યારે આપણે કોઈ પણ ભાવતી વસ્તુ આપણને મળે એટલે આપણે ખૂબ જ મજા પડી જાય, ખરું ને? તો એવી જ રીતે આ બાળકને જલેબી ભાવતી હતી અને એ એક વખત જલેબી ખાવા માટે બેઠો તો ત્યાં માખીઓના ટોળાએ એને પરેશાન કરી નહીં. માખીઓના ટોળાએ શું કરી દીધો? એને પરેશાન કરી દીધો, બરાબર. એટલે એ એના સાથે લડાઈ કરવાનું શરૂ કરીને એક ફૂંક મારી એ ભેગી 7 માખીઓ શું કરી દીધી? ઉડી દીધી, ઉડાવી દીધી. એના ઉપરથી આ નામ પડ્યું છે 7 at 1 blow. એક ફૂંકે 7 અથવા એક ઘાએ 7. મિત્રો, નાનપણની આપણી વાત હોય છે. આપણે નાના હોય ત્યારે ઘણું બધું આપણે કોઈ કાર્ય કરવાની મજા આવતી હોય, કોઈ વસ્તુ ખાવાની આપણે મજા આવતી હોય, કોઈ આપણું ભાવતું ભોજન પણ મળી જતું હોય, એવી બધી આપણી નાનપણના સંસ્મરણો આપણે તાજા કરીએ તો ઘણું બધું નીકળે. તો એવી જ રીતની એક વાત છે કે ખૂબ જ એક સરસ વાત છે કે એની આ પ્રશંસા સાંભળી કે એક ગોપાલ નામનો એક નાનકડા છોકરાએ જે કામ કર્યું કે એક ફૂકે એ 7 માખીને ઉડાડી દીધી, આ કામની પ્રશંસા ઠેઠ રાજા સુધી પહોંચે અને રાજા એને એક કામ આપે છે. એટલું ખતરનાક, એટલું ભયંકર કામ આપે છે કે એને રાજા કહે છે કે તારે આ બે રાજાને મારવાના છે. તું તો કેટલો હોશિયાર અને શક્તિશાળી છે કે તે એક ફૂકે, એક ઘાએ 7 માખીઓને હણી નાખી એટલે કે મારી નાખી, તો આ તો માત્ર બે રાક્ષસ જ છે, તો તારે આપણા રાજ્ય માટે આ બંનેને શું કરવાના છે? મારવાના છે. તો ગોપાલ શું યુક્તિ વિચારે છે આ બંને રાક્ષસોને મારવા માટે? એ વાત આ એક્ટિવિટીમાં આપેલી છે. તો ચાલો હવે આપણે સમજીએ આમાં કે કઈ રીતે આ પાઠ છે. હું વાંચું છું, વ્યવસ્થિત રીતે તમે સમજો. વન્સ અપોન અ ટાઈમ ધેર વોઝ અ યંગ બોય નેમ્ડ ગોપાલ. ગોપાલ નામનો એક નાનો છોકરો ઘણા સમય પહેલાં રહેતો હતો. વન્સ અપોન અ ટાઈમ, એક સમયે, ધેર વોઝ અ યંગ બોય, યંગ YOUNG, યંગ બોય, નાનો છોકરો કે જેનું નામ શું હતું? ગોપાલ, તે રહેતો હતો. હી લાઈક્ડ એટલે કે ભાવવું. મિત્રો, લાઈક્ડ આવ્યું છે એટલે સાદો ભૂતકાળ. હી લાઈક્ડ જલેબીઝ વેરી મચ, તેને જલેબી ખૂબ જ, વેરી મચ ખૂબ જ, તેને જલેબી ખૂબ જ ભાવતી. વન ડે, એક દિવસ, હી, તે એટલે કોણ? ગોપાલ. બોટ, બાયનું ભૂતકાળનું રૂપ થયું છે. બોટ, બોટ એટલે ખરીદવું. સમ ફ્રેશ જલેબી, એક દિવસ તેણે થોડી તાજી જલેબી ખરીદી. બોટ એટલે ખરીદવું, થોડી ફ્રેશ તાજી જલેબીને ગુજરાતીમાં જલેબી કહેવાય. શું કહે છે? કે આ ગોપાલ નામના નાનકડા છોકરાને જલેબી ખૂબ જ ભાવતી. વન ડે, એક દિવસ, હી બોટ સમ ફ્રેશ જલેબીઝ, તે થોડી તાજી જલેબી ખરીદી લાવ્યો. હી પુટ ધેમ ઇન અ ડીશ, હી એટલે તે, પુટ એટલે રાખવું, ધેમ જલેબી માટે બહુવચન, ધેમ ઇન અ ડીશ, તેણે જલેબીને એક થાળીમાં રાખી. ડીશ DISH, ડીશ એટલે કે રાખવું.
આફ્ટર અ વાઇલ, આફ્ટર અ વાઇલ, વાઇલ એટલે થોડો સમય ને આફ્ટર એટલે પછી, થોડા સમય પછી, હી તેણે, સો જોવું, ફ્લાઇસ માખી, બઝિંગ ગણગણવું, ઓવર ધ જલેબીસ થોડા સમય પછી તેણે, જલેબી ઉપર, ઓવર એટલે ઉપર, જલેબી ઉપર માખી ગણગણ કરતી જોઈ, બઝિંગ એટલે ગણગણવું, બોલ બોલ કરવું, ફ્લાઇસ એટલે માખી, માખી ગણગણ કરતી જોઈ, આફ્ટર અ વાઇલ થોડા સમય પછી, હી તેણે શું જોયું, સો જોયું, ફ્લાઇસ માખી, બઝિંગ ગણગણવું, ઓવર ઉપર, કેના ઉપર, જલેબીસ, તેણે જલેબી ઉપર માખી ગણગણ કરતી જોઈ, ગો અવે ડર્ટી ફ્લાઇસ, એ જોરથી બોલ્યો, ગો જાઓ, ગો અવે અહીંથી જાઓ, ડર્ટી ગંદી ફ્લાઇસ માખીઓ, અહીંથી જાઓ ગંદી માખીઓ, ડર્ટી એટલે ગંદી, ડર્ટી એટલે ગંદી, હી શાઉટેડ તે જોરથી બોલ્યો, શાઉટેડ એટલે મોટેથી બોલવું, જોરથી બોલવું, બટ ધે ડીડન્ટ પરંતુ, ધેય જે છે એ માખીઓ માટે, ફ્લાઇસ માટે છે, પરંતુ તેઓ ગઈ નહીં, જલેબી ઉપર માખી ગણગણતા જોઈ એટલે ગોપાલ મોટેથી બોલ્યો કે દૂર જાઓ ગંદી માખીઓ, પણ તે માખીઓ ગઈ નહીં, બટ ધે ડીડન્ટ પણ, બટ એટલે પણ, ધે એટલે તેઓ, તેઓ એટલે કોણ, તો કે માખીઓ, ગઈ નહીં, હી તેણે કિલ્ડ મારવું, સેવન ફ્લાઇસ એટ વન બ્લો, તેણે સાત માખીઓને મારી, કિલ્ડ એટલે મારવું, સેવન એટલે સાત, ફ્લાઇસ એટલે માખી, એટ વન બ્લો, એટ વન બ્લો, એક ફૂકે એક ઘાયે, ગોપાલે, હીનો સંબંધ ગોપાલ સાથે છે એટલે હી આવ્યું છે એટલે એનું સર્વનામ છે, હી કિલ્ડ સેવન ફ્લાઇસ એટ વન બ્લો, તેણે એક ઘાય, તેણે એક ઘાયે સાત માખીને મારી નાખી, એક જ ઘાયે એક ફૂકે, એટ વન બ્લો, એક ઘાયે એક ફૂકે સાત માખીને મારી નાખી, હી સેડ ટુ હિમસેલ્ફ, હી સેડ ટુ હિમસેલ્ફ, તે પોતાની જાતને બોલ્યો, હિમસેલ્ફ એટલે પોતે બોલ્યું, સેડ ટુ એટલે કહેવું, તે પોતે કહ્યું, વાવ વાહ, સેવન એટ વન બ્લો, એક ફૂકે સાત, આઈ એમ વેરી બ્રેવ, હું તો ખૂબ જ બહાદુર છું, આઈ એટલે હું, એમ એટલે છું, વેરી એટલે ખૂબ, બ્રેવ એટલે બહાદુર, હું ખૂબ જ બહાદુર છું, અરે વાહ, એ પોતાની જાતને પોતે બોલ્યો, હિમસેલ્ફ એટલે પોતે બોલવું, એક ફૂકે સાત માખી મેં મારી, આઈ એમ વેરી બ્રેવ, હું ખૂબ જ બહાદુર છું, બ્રેવ બહાદુર, હી મેડ અ બિગ બેલ્ટ, તેણે એક મોટો બેલ્ટ, એક લેખ બનાવ્યો, બેલ્ટ એટલે એક પટ્ટો બાંધી બનાવ્યો, મેળ એટલે બનાવવું, એક મોટો પટ્ટો, એક લેખ બનાવ્યો, બેલ્ટ એટલે લેખ અને અથવા તો પટ્ટો, હી રોટ તેણે લખ્યું, રોટ એટલે લખવું, રાઇટનું ભૂતકાળનું રૂપ, સેવન એટ વન બ્લો ઓન ઇટ, તેના ઉપર, એ મોટા પથ્થર ઉપર એક લખાણ લખ્યું અને એના ઉપર શું લખ્યું, સેવન એટ વન બ્લો, એક ફૂકે સાત, એક ઘાયે સાત, તેના ઉપર એ પટ્ટા ઉપર શું લખ્યું, એક મોટો પટ્ટો બનાવ્યો, હી મેડ અ બિગ બેલ્ટ, તેણે એક મોટો બેલ્ટ એટલે પટ્ટો, પટ્ટો બનાવ્યો, હી રોટ તેના ઉપર એ, હી રોટ તેણે લખ્યું, શું લખ્યું, સેવન એટ વન બ્લો, એક ફૂકે સાત, ઓન ઇટ તે પટ્ટા ઉપર, આ ઈટ જે છે એ પટ્ટા માટે છે, બેલ્ટ માટે છે, તેના ઉપર એ શું લખ્યું કે એક ફૂકે સાત, ક્લિયર મિત્રો, બરોબર છે, એ તો એને જાતને શું બહાદુર સમજી લીધો કે અરે વાહ, મેં તો એક ફૂકે કેટલી માખીને મારી નાખી, સાત, એના માટે એ શું બનાવ્યો, મોટો પટ્ટો, બેલ્ટ એટલે પટ્ટો, અને એના ઉપર એ શું લખ્યું કે એક ઘાયે એક ફૂકે સાત, ધ કિંગ હર્ડ અબાઉટ ગોપાલ, રાજાએ ગોપાલ વિશે સાંભળ્યું, હિયર્ડ, હિયર્ડ નો વચાય, હર્ડ વચાય, હર્ડ, હર્ડ એટલે સાંભળવું, અબાઉટ એટલે વિશે, ક્લિયર મિત્રો, અત્યારે આપણે આટલું રાખીશું, વધુ આવતા અંકે, બરાબર છે, અને વધારે આપણે સમજીશું, હેવ અ ગુડ ડે, હેવ અ નાઇસ ટાઈમ.